વાવ ફ્રેન્ડ્સ, આ છે સાબુદાણા ખીચડી. હવે ફ્રેન્ડ્સ, વ્રત, એકાદશી, નવરાત્રી, હવે અત્યારે સિઝન એવી છે ને કે ઘણું બધું આવવાનું છે. તો વ્રત કરવામાં તો વાંધો નથી મિત્રો, પણ વ્રતમાં એક પ્રોબ્લેમ હોય છે કે ખાવા નથી મળતું સારું. ખરેખર બધું તમારી ચેવડો પેંડા ને એવું બધું તૈયાર, અથવા એવું જરાય મજા નથી સામો ને એવું ખાવાની. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે સાબુદાણાની ખીચડી લઈને આવ્યો છું. પણ દર્શન સ્ટીલ કિચનની રેસીપી કોઈ ઓર્ડિનરી હોતી નથી, પ્રોફેશનલ ટચ સાથે હોય છે. તો આજે આપણે એ જોઈશું કે સાબુદાણા ખીચડી, પણ ખીચડી જેવી નહીં, એક એક દાણો મોતી જેવો, સાથે સાથે પ્રોપરલી કુક થઈ ગયેલો, એવી રીતે પરફેક્ટલી અને સુપર ટેસ્ટી સાબુદાણા ખીચડી કેવી રીતે બનાવી, તો એ જોઈએ આજે. સો ફ્રેન્ડ્સ, આપણી સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીંયા મેં સાબુદાણા લીધેલા છે. સાબુદાણા જનરલી અલગ અલગ પ્રકારના આવતા હોય છે. જનરલી એક થોડા મોટા આવતા હોય છે અને એકદમ નાના નાના મોતી જેવા આવતા હોય છે. તો આ મારા નાની સાઇઝના છે. નાની સાઇઝના હોય છે, એક ક્વિક, તમારે બહુ ઝાઝવા પલળવા નથી પડતા. પણ સાબુદાણા તમારા થોડા મોટા હોય તો એને તમે એટલીસ્ટ 6 કલાક સુધી પલાળવાનો હોય છે. તો અને સારી ક્વોલિટીને લેજો, પેકેટવાળા લેજો, છૂટા ન લેતા. અને દાણો આખો આખો હોય, એકદમ તૂટેલા રહેવા ન લેશો. ઓકે, તો આને સૌથી પહેલાં આપણે ધોવા પડશે સાબુદાણાને. તો પહેલાં એ કરીએ. તો આવી રીતના ફ્રેશ પાણી નાખીને આપણે થોડું થોડું હલકા હાથે મસળવાના છે. એકદમ ઘણા બહુ જોર જોરથી મસળવાના નથી. એટલે એવી રીતે આપણે આવી રીતના 3-4 પાણીએ ધોઈ લઈશું આને. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં વ્યવસ્થિત આપણે સાબુદાણા ધોઈ નાખ્યા છે. હવે એને સોક કરવાના છે, પલાળવાના છે. તો પલાળવામાં એક તમારે ધ્યાન રાખવાનું છે કે ઓવર પાણીથી પલાળવાના નથી. એટલું જ પાણી ભરવાનું કે આપણા સાબુદાણા બસ ડૂબી જાય. જો હોપફુલી તમને દેખાતું હશે, જસ્ટ આપણા સાબુદાણા છે ક્વોન્ટિટી, એટલું ડૂબી જાય એટલું જ પાણી ભરવાનું છે. ઓકે, તો તમે મોટા સાબુદાણા લેતા હોય, નાના લેતા હોય, તમે એટલું જ પાણી ભરજો. તો હવે બીકોઝ મારા સાબુદાણા નાના છે, હું લગભગ કલાક એક જેવું અને સોક કરીશ. તમારા જો મોટા હોય તો એટલીસ્ટ 4 hours જેવું તમારે કરવું પડશે સોક. સો ફ્રેન્ડ્સ, 2 કલાક જેવું મેં એકચ્યુઅલી તમને 1 કલાક કીધેલું હતું, પણ મારે એકચ્યુઅલી 2 કલાક થઈ છે. તો મેં મેક શ્યોર કે તમે એવી રીતે તમે ધ્યાન રાખજો. તો 2 કલાક બાદ મેં જોયા તો જો આપણે આ એકદમ મસ્ત થઈ ગયા છે. અને આમ સરખા મેશ થવા જોઈએ, તો જ તમારા સરસ હોય. અને એકદમ ભીના ભીના ના આવવા જોઈએ. તમે ભીના, તમને એવું લાગે કે બહુ ભીના છે તો પંખામાં થોડીક વાર સૂકવી લેજો. બાકી એકદમ ખીચડી બહુ પછી પેલી થઈ જશે. જો એકદમ મોતીના દાણા જેવા આપણા થયેલા છે. સો નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે અહીંયા એક મેં પેન લીધેલું છે. પેનની અંદર મેં ઓઇલ એડ કર્યું છે. ઓબ્વિયસલી ઓઇલ બી આપણું ફાસ્ટ ફ્રેન્ડલી છે, તો મેં સિંગનું તેલ લીધેલું છે. ઓકે, તો થોડું તેલ જ છે. હવે પહેલાં હું એમાં સિંગદાણા એડ કરું છું. તમને સિંગદાણા ના ભાવતા હોય તો તમે અવોઇડ કરી શકો છો, પણ સિંગદાણાથી ખરેખર ટેસ્ટ સરસ આવે છે. તો થોડા સિંગદાણા લઉં છું. હવે એને એકદમ સ્લો ફ્લેમ ઉપર શેલો ફ્રાય કરું છું. એકદમ હાઈ ફ્લેમ ઉપર નહીં કરતા, અધરવાઇઝ બળી જશે ને અંદરથી બી કાચા રહી જશે. એટલે સ્લો ફ્લેમ ઉપર અને આવી રીતના કોન્સ્ટન્ટ ચલાવતા આપણે સેજ ફ્રાય કરી લઈશું. ઓકે ફ્રેન્ડ્સ, સો આપણા હવે સિંગદાણા રેડી થઈ ગયા છે. અને મેં ગેસ બી બંધ કરી દીધેલો છે. અને એકદમ બ્લેક ના કરશો. તો હવે આપણે આને કાઢી લઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો મેં આપણા સિંગદાણા ફ્રાય કરી લીધેલા છે. અને તેલ આમાં જે એક્સ્ટ્રા હતું એ કાઢી લીધું. થોડું તેલ જ મેં આપણા પેનમાં હવે રાખ્યું છે બાકીની આગળની પ્રોસિજરમાં. હવે ફ્રેન્ડ્સ, આમાંથી અડધા જે સિંગદાણા છે હું એને ક્રશ કરીશ. તમે ગ્રાઇન્ડ બી કરી શકો છો કચરા, અને અડધા આપણે ઉપરથી રાખીશું. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો એક ખાંડણીમાં હું એકચ્યુઅલી આને કચરા આવી રીતે ખાંડી લઉં છું. તમે મિક્સર ગ્રાઇન્ડરનો બી યુઝ કરી શકો છો. બહુ એકદમ સાવ ભૂકો ન કરતા, થોડા અડધા હાફ પાવડરને એવી રીતના રાખજો. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે જોઈ શકો છો એક કચરા આપણે ખાંડી લીધેલા છે અને બીજા થોડા આખા રાખ્યા છે. તમે ફ્રેન્ડ્સ થોડા શાહી કરવા તમે આમાં કાજુ બી એડ કરી શકો છો ઇફ યુ વિશ. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણી મેઇન પ્રોસીજર તરફ આગળ વધીએ. તો અહીંયા આપ જોઈ શકો છો કે મેં બાફેલા બટેકા લીધેલા છે. બટેકા તમે થોડા હાર્ડ બાફજો અને ઠંડા કરેલા હોય એવા હશે તો થોડું સરસ બનશે. થોડું આદું, ચોપ મરચાં, લીમડો છે મીઠો, અને થોડી આ રેઝિન છે, દ્રાક્ષ. આ ઓપ્શનલ વસ્તુ છે. હવે ફ્રેન્ડ્સ, ઘણીવાર એવું થાય છે કે ઘણા લોકો મરચાં નથી ખાતા, આદુ ને મરચાં. તો એ તમારી ઉપર છે. તમે ઇફ યુ વિશ તમે એડ કરી શકો છો, ન કરો તો બી ચાલશે. ઓકે, સો ફ્રેન્ડ્સ, આપણું હવે તેલ ગરમ થઈ ગયું છે. એમાં સૌથી પહેલાં આપણે જીરું એડ કરીશું અને જીરુંને ક્રેકલ થવા દઈશું. તો
તો ફ્રેન્ડ્સ મારું હવે જીરું તતડી ગયું છે. હવે હું એમાં આપણે લીમડો એડ કરીએ. ગેસ અત્યારે થોડો આપણે ધીમો રાખીશું. અને બધું મીડિયમ અથવા લો ફ્લેમમાં કરજો. આપણે બાળી નથી નાખવાનું કોઈ વસ્તુ. અને આ જ સ્ટેજ ઉપર હું એકચ્યુઅલી મરચાં અને આદુ એડ કરી દઈશ. થોડું ફ્રેન્ડ્સ ઉડે છે એટલે તમે થોડું ધ્યાન રાખજો. અને બસ આ રીતના થોડું સોટે થાય એટલે તરત જ આપણે એમાં આપણા બટેકા એડ કરી દઈશું. અને બધું મિક્સ કરી દઈશું અત્યારે પહેલાં. તો ફ્રેન્ડ્સ બટેકાને આપણે જો મસ્ત એકદમ સરસ રીતે આવી રીતના ટોસ કરી લઈશું. એકચ્યુઅલી બટેકા તમને એક ખાસ કહેવાનું મિત્રો કે જો બટેકા તમને હાર્ડ થોડા બાફવાનું કારણ મેં એટલે જ કીધેલું હતું કે જો અત્યારે શેપ કેટલો સરસ આવ્યો છે બટેકાનો. તમે એકદમ પહેલાં બટેકા હશે આપણા એકદમ સોફ્ટ થઈ ગયેલા, તો એકદમ લોંદા જેવા થઈ ગયા છે. તમારી ખીચડી પછી આ સાવ બગાડે છે. તો આવી રીતના બટેકા રાખવાનું એ કારણ છે. તો તમે આ રીતના બાફજો. હવે આપણે મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં હું મીઠું એડ કરીશ. તમે જે આપણે વ્રતનું મીઠું સિંધાલું હોય એ તમે એડ કરી શકો છો. અને હું થોડું બ્લેક પેપર બી એડ કરીશ. મરચું નાખ્યું છે પણ બ્લેક પેપરથી ટેસ્ટ ખરેખર સરસ ખીલીને આવશે. તો એ એડ કર્યું. થોડી આ સ્ટેજ ઉપર કોથમરી થોડી. આ સ્ટેજ ઉપર આપણી જે રેઝિન હતી એ એડ કરી દઉં છું. અગેન ઓપ્શનલ છે. આમાં કાજુ બદામ બી એડ કરી શકો છો ઇફ યુ વિશ. થોડી હું ફ્રેન્ડ્સ શુગર એડ કરું છું. અગેન ઓપ્શનલ છે તો હું પાવડર શુગર એડ કરું છું. ઓકે. અને હવે હું પાછું એકવાર ટોસ કરી લઈશ સરસ રીતે. હવે ફ્રેન્ડ્સ હું એકચ્યુઅલી વ્હાઈટ ખીચડી બનાવું છું. મોસ્ટલી આપણે એવું ઘણી વાર હોય છે કે યલો ખીચડી હોય છે, તો હું આમાં હળદર નથી નાખતો. પણ તમારે જો પીળી જોતી હોય તો તમે હળદર એડ કરી શકો છો. મને આજે એવું થાય છે કે વ્હાઈટ બનાવો. વ્હાઈટ સરસ લાગે છે બહુ. તો આપણું આ હવે રેડી છે. હવે આપણે ફાઇનલી આપણા સાબુદાણા એડ કરી દેવાના છે. મિત્રો આમાં એવું થાય છે કે આ સ્ટેજ સુધી જો બટેકાનું બધું આ સ્ટેજ સુધી બધું સરસ રહે છે. પછી જ્યારે આપણે નાખીએ છીએ ને આપણે આ સાબુદાણા પછી જ પ્રોબ્લેમ આવે છે ચોંટવાના ને બધા. તો આપણે એનું સોલ્યુશન જોઈશું આગળ. તો સૌથી પહેલાં હું સાબુદાણા એડ કરી દઈશ. સાબુદાણા નાખ્યા બાદ મેં ફ્રેન્ડ્સ હવે આપણે જે ભૂકો કરેલો હતો સિંગદાણાનો એ બી આ સ્ટેજ ઉપર એડ કરી દઉં છું. ઓકે. તો એ બી ગયું આપણું. અને હવે આપણે મિક્સ કરવાનું છે. મિક્સ બી તમે જેન્ટલી કરજો. બહુ મિક્સ કરશો તો છે ને પછી સાબુદાણા એનો સ્ટાર્ટ છોડતા જ રહે છે અને ચોટી જાય છે પછી. તો બસ આવી રીતે આપણે સરસ રીતે મિક્સ કરી અને હવે કૂક થવા દેવાનું છે. સાઇન જે સાચી સાઇન એ છે સાબુદાણા કૂક થવાની કે આપણા સાબુદાણા જો અત્યારે એકદમ સફેદ દેખાય છે, એ ટ્રાન્સપેરન્ટ થઈ જાય ને પાણી કલરના, એટલે કુકિંગ એ પ્રોપર કૂક થઈ જાય છે, ત્યારે કૂક થઈ જાય છે. ઓકે. તો હવે આપણે સ્લો ફ્લેમ પર આને કૂક થવા દઈશું અને આગળ જોઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો મેં લગભગ 2 થી 3 મિનિટ જેવું કૂક કર્યું છે. હવે તમે ટેસ્ટ બી કરી લેજો કે સાબુદાણા પ્રોપર કૂક થઈ ગયા છે. મેં એકચ્યુઅલી ટેસ્ટ કર્યો, મારા વાઈફે એકચ્યુઅલી, અને એમનું કન્ફર્મેશન આવી ગયું છે પ્રોપર મસ્ત કૂક થયું છે. તો હું ફાઇનલી હવે લીંબુનો જ્યુસ એડ કરું છું. લીંબુનો જ્યુસ મહત્વનો છે આમાં. ઓકે. તો આપણે હાફ જેવું લીંબુ, અથવા તમને વધુ ભાવતું હોય તમે વધુ એડ કરજો. અગેન મેં શુગર થોડી એડ કરી છે. હું રેકમેન્ડ કરું કે શુગર એડ કરશો, થોડીક કરશો તો બહુ મજા આવશે. તો મારા કહેવા ઉપર તમે શુગર એડ કરજો. અને હવે આ સ્ટેજ ઉપર હું આપણા બાકીના સિંગદાણા અને થોડી બીજી કોથમીર. આ ફ્રેન્ડ્સ એટલી હેલ્ધી વસ્તુ છે ને, એવું નથી કે આપણે વ્રતમાં ત્યારે જ ખાવ, તમે એમને બી ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ આ કલર કોમ્બિનેશન જો કેટલું મસ્ત છે.
યલો આપણે ખાઈએ જ છે આપણે ગુજરાતમાં, ખાસ સૌરાષ્ટ્રમાં, પણ એકવાર તમે વ્હાઈટ ખીચડી આવી રીતે કરીને કરજો, બહુ મજા આવશે. અને દેખાય તમને ખીચડી એટલે જનરલી આપણે લોંદા થઈ ગયા હોય એવું હોય, પણ આ જો કેટલી મસ્ત એકદમ મોતી જેવા એના દાણા છે. દાણા તો મોતી જેવા છે, પણ એનું ઘણી વાર એવું થાય છે કે દાણા મોતી જેવા હોય પણ કૂક ના થયા હોય. તો આપણા એ મોતી જેવા દાણા છે ને એકદમ મસ્ત કૂક બી થઈ ગયા છે. તો હવે જો થોડી હવે ચોટવા માંડી છે. તો હવે આ સ્ટેજ હવે આવી ગઈ છે કે આપણે કાઢી લઈએ. જેમ આને વળી ઓવર કૂક કરશો તો એ બગડતું જશે. તો આઈ થિંક ધીસ ઇઝ ધ પરફેક્ટ. તો હું ગેસ બંધ કરી અને હવે સર્વિંગ કરીશું. તો જો કેટલી મસ્ત થઈ છે ફ્રેન્ડ્સ. લાસ્ટ બટ સર્ટેન નોટ ધ લીસ્ટ, ઘણીવાર આમાં ઉપરથી થોડો ગરમ મસાલો છાંટવામાં આવે છે. હવે અગેન એ તમારા ફેથ ઉપર રિલેટેડ છે. તમે વ્રતમાં ગરમ મસાલો ખાઓ છો કે નહીં એ ડિપેન્ડ છે. તો તમારે ઇફ યુ વિશ તમે થોડો સ્પ્રિંકલ કરી શકો છો ગરમ મસાલો, થોડો ઓછી ક્વોન્ટિટીમાં. હું નથી નાખતો. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ગરમ સર્વ કરીએ. તો મેં આ થોડી ફેન્સી પ્લેટ લીધેલી છે અને હવે આપણે એમાં સર્વ કરીશું. એ તમે મિત્રો દાણા જુઓ એના, ગરમ છે, મસ્ત એકદમ સુગંધ આવે છે. અને ફ્રેન્ડ્સ આમાં તો એવું નથી, તમે કોઈ દાડમને એવું તમે ખાતા હોય કદાચ તો તમે એ બી એડ કરી શકો છો. આપણે સાદી ખીચડી તો ખાઈએ જ છે, કોક વાર થોડો ટ્વિસ્ટ લાવશો ને ફ્રેન્ડ્સ, ઓવર ટ્વિસ્ટ નહીં પણ થોડો ટ્વિસ્ટ, તો એ હેલ્ધી બી લાગશે, ખાવાની મજા બી આવશે અને તમને એવું થશે જ નહીં કે આપણે વ્રતમાં ખાઈએ છીએ. સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી સુપર ટેમ્પટિંગ, સુપર ટેસ્ટી સાબુદાણા ખીચડી રેડી થઈ ગઈ છે. એકદમ મસ્ત સુગંધ આવે છે અને તમને સાચું કહું મિત્રો કે બનાવીને મને એટલું સેટિસ્ફેક્શન થયું ને, એટલે ખરેખર એ એક અલગ જ મજા છે કે બનાવી તમને એમ થાય મનથી કે વાહ ખરેખર મજા આવી ગઈ. ટેસ્ટમાં તો છે જ સરસ ડેફિનેટલી, પણ બનાવતી વખતે બી એટલી મજા આવે તો ખાવાવાળાને ખરેખર એ સેટિસ્ફેક્શન અલગ જ હોય છે. અને ફ્રેન્ડ્સ આપણે કુકિંગની પ્રોસેસ જોઈ હશે, તમે જોયું હશે કે લગભગ મેં બહુ લિમિટેડ તેલમાં બનાવેલી છે, તો હેલ્ધી બી એટલી છે. આપણે લાઇટ એક ડીપ ફ્રાય કરેલું હતું અને ખીચડી બનાવતી વખતે હાર્ડલી આપણે 1 સ્પૂન જેટલું તેલ એડ કર્યું, તો સામે ઓબ્વિયસલી હેલ્ધી છે. તો બસ મારી માટે તો રેડી છે. મેં સાબુદાણા ખીચડી એકદમ રેડી છે, સાથે થોડું દહીં છે અને હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, હું તો આ ખીચડી જમવાનો છું આજે. તમે બી બનાવો. વ્રત, ઉપવાસ, એકાદશી, તમને બહુ મજા આવશે. એકવાર આ રીતથી તમે કરજો. સાબુદાણા ખીચડી મને ખબર છે એ પ્રોબ્લેમ થાય જ છે બનાવતી વખતે, તો આ ટ્રીક તમે યુઝ કરશો તો નહીં થાય. અને જેન્યુઇનલી ફ્રેન્ડ્સ કેવી બને છે તમે મને જણાવજો, તો જ મને ખબર પડશે. તો આવી રીતે તમારી ચેનલ જોતા રહો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. ધીસ ઇઝ યોર હોસ્ટ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.